ફૂડીઝ, તો દેવ્યાનીસ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ સુરતનો ફેમસ એવો સુરતી લોચો। આ લોચો સવારે નાસ્તામાં ખાવામાં આવે છે અને અહીં આજે હું તમને ઘરે જ એકદમ સુરતની લારીઓમાં મળતો લોચો બનાવતા શીખવીશ। આ લોચો ટેસ્ટમાં ખૂબ જ સરસ અને ચટપટો બને છે। જો તમારાથી લોચો ના બનતો હોય તો એકવાર મારી મેથડથી ઘરે જરૂર ટ્રાય કરજો। તો ચાલો આપણે સુરતનો ફેમસ સ્ટ્રીટ ફૂડ એવો સુરતી લોચો બનાવવાનું શરૂ કરીએ। લોચો બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં 4 કપ અથવા વાટકી ચણાની દાળને 3 થી 4 વાર પાણી વડે સાફ કરી લીધી છે અને 5 થી 6 કલાક માટે પાણીમાં પલાળી દીધી છે। તો તમે જોઈ શકતા હશો કે 5 કલાક પછી દાળ છે તે એકદમ સરસ પલળીને તૈયાર થઈ ગઈ છે અને સાથે 1 વાટકી ચોખાના પૌવાને પાણીથી સાફ કરી 5 મિનિટ માટે પાણીમાં પલાળી દીધા છે। ચોખાના પૌવા નાખવાથી લોચાનું બેટર એકદમ સ્મૂથ તૈયાર થાય છે। હવે દાળ અને ચોખાને આપણે ક્રશ કરવાના છે। તેની માટે આપણે એક મિક્સર જાર લઈશું અને જારમાં આપણે આ પલાળેલી દાળમાંથી 3 થી 4 ચમચા પલાળેલી ચણાની દાળ અને 2 ચમચી જેટલા ચોખાના પૌવા ઉમેરીશું અને સાથે તેમાં ચણાની દાળ સરસ રીતે પીસાઈ જાય અને સરસ ફર્મેન્ટેશન આવે તે માટે ખાટી છાશ ઉમેરીશું। જો તમારી પાસે ખાટું દહીં હોય તો તમારે દહીં ઉમેરવાનું અને તેને મીડિયમ સ્મૂથ એવું પીસી લઈશું। હવે ઢાંકણ ખોલી તમે જોઈ શકતા હશો કે લોચો બનાવવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે। આ રીતનું મિશ્રણ પીસીને તૈયાર કરવાનું છે। હવે આ બેટરને આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને હવે તેમાં અડધી ચમચી મીઠું, 1 ચપટી હિંગ, અડધી ચમચી હળદર અને 2 ચમચી ચણાનો લોટ ઉમેરીશું। હવે તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરી અને ચમચીની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈએ। અહીં બેટરને આપણે સ્મૂથ તૈયાર કરી લેવાનું છે। અહીં જે લોચો બનાવવા માટેનું બેટર છે તે પાતળું જ રાખવાનું છે। બહુ જાડું હશે તો લોચો બરાબર નહીં બને। હવે આ તૈયાર થયેલા લોચા બેટરને ઢાંકણ ઢાંકી 3 થી 4 કલાક ફરમેન્ટ થવા એટલે કે આથો લાવવા માટે મૂકી દઈશું। જો તમારે ઇન્સ્ટન્ટ લોચો બનાવવો હોય તો લોચા બેટરને 1-8 કલાકનો રેસ્ટ આપીને પણ બનાવી શકો છો। હવે લોચાનું બેટર રેસ્ટ કરે ત્યાં સુધીમાં લોચા ઉપર સ્પ્રિંકલ કરવાનો મસાલો બનાવી લઈએ। તેની માટે એક બાઉલ લઈશું અને તેમાં 1 ચમચી સંચળ પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1/4 ચમચી જેટલું મીઠું અને ચપટી હિંગ ઉમેરી બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈએ। આ લોચા ઉપર સ્પ્રિંકલ કરવાનો સ્પેશિયલ મસાલો છે, તેનાથી લોચો એકદમ સ્વાદિષ્ટ લાગે છે। મસાલો રેડી છે તો હવે આપણે લોચા બેટરમાં નાખવાની આદુ મરચાંની પેસ્ટ બનાવી લઈએ। તેની માટે એક મિક્સર જારમાં આપણે 4 થી 5 લીલા મરચાં અને 1 આદુના ટુકડાને ખમણીને લીધો છે। અહીં તમે જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે મરચાં નાખવાના। હવે થોડું પાણી નાખી મિક્સર જારનું ઢાંકણ બંધ કરી સરસ રીતે પીસી લઈએ। તો હવે આ તૈયાર થયેલી પેસ્ટને બેટરમાં ઉમેરવાની છે। હવે લોચા બેટરને રેસ્ટ થયા 3 કલાક થઈ ગઈ છે અને એકદમ સરસ આપણું લોચાનું બેટર તૈયાર થઈ ગયું છે। હવે આ બેટરમાં આપણે 1 ચપટી જેટલો બેકિંગ સોડા ઉમેરીશું અને સાથે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી બેટરને એક જ દિશામાં 1 થી 2 મિનિટ જેવું ફેટી લઈશું, જેથી બેકિંગ સોડા છે તે એકદમ એક્ટિવેટ થઈ જશે। હવે પરફેક્ટ માપ સાથે લોચા બનાવવા માટેનું બેટર તૈયાર છે। તો લોચો બનાવવા માટે આપણે ગેસ ઉપર ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકીશું। પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે પ્લેટ રેડી કરી લઈએ। આ રીતે જે ઢોકળા બનાવવાની પ્લેટ આવે તેમાં થોડું તેલ લગાવીશું
અને પછી તેમાં તૈયાર કરેલું લોચાનું બેટર ઉમેરીશું. અહીં તમારે ડીશમાં લોચાનું બેટર 2 કળચી જેટલું જ નાખવાનું છે, જેથી લોચો એકદમ સરસ પતલો બનશે. અને ખાસ અહીં તમારે બેટર જાડું નથી રાખવાનું, સાવ પતલું જ રાખવાનું છે. હવે ઢોકળિયામાં પાણી ગરમ થાય એટલે બેટરવાળી પ્લેટને ઢોકળિયામાં મૂકી દેવાની અને ઢાંકણ ઢાંકી 5 થી 7 મિનિટ ચડવા દેવાનું. 7 મિનિટ પછી તમે જોઈ શકતા હશો કે લોચો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે ઢોકળિયામાંથી ડીશ બહાર કાઢી તેને ચપ્પુની મદદથી આ રીતે કાપા પાડી દેવાના અને તાવેથાની મદદથી આ રીતે ઉખાડી ડીશમાં લઈ લેવાનું. હવે આપણે લોચો સાથે ખાવાની ગ્રીન ચટણી બનાવી લઈએ. તેની માટે એક મિક્સર જાર લઈશું અને તેમાં 5 થી 6 લીલા કાપેલા મરચાં, 1 વાટકી જેટલા લીલા ધાણા, તમે ધાણા ઓછા નાખો તો પણ ચાલે, અડધી ચમચી ફુદીનાનો પાવડર. તમારી પાસે જો લીલો ફુદીનો હોય તો તમારે 10 થી 12 ફુદીનાના પાન ઉમેરવાના, અડધી ચમચી મીઠું, 2 ચમચી ખાંડ, 1 લીંબુનો રસ અને બનાવેલો લોચાની 2 થી 3 લાઈન ઉમેરીશું. મિક્સર જારનું ઢાંકણ બંધ કરી ચટણી બનાવી લઈએ. તમે છાશની જગ્યાએ પાણી પણ ઉમેરી શકો છો. તો રેડી છે આપણી લોચો સાથે ખવાતી ખાટી મીઠી ચટપટી એવી ગ્રીન ચટણી. તેને એક ડીશમાં કાઢી લઈએ. હવે લોચોને આપણે ગરમા ગરમ સર્વ કરીએ. તો તેની માટે લોચો પ્લેટમાં આપણે ઉપર ઝીણી સેવ સ્પ્રિંકલ કરીશું, સાથે લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને બનાવેલો સ્પેશિયલ લોચો મસાલો સ્પ્રિંકલ કરીશું. તમે લોચા સાથે કાચું તેલ પણ ખાઈ શકો છો અને સાથે ઝીણી સમારેલી ડુંગળી પણ સરસ લાગે છે. તો રેડી છે આપણો એકદમ ટેસ્ટી ચટપટું સુરતનો ફેમસ એવો સુરતી લોચો. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ઘરે આ લોચો ન બનાવ્યો હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો. ખરેખર ખૂબ જ ટેસ્ટી બને છે. એકવાર તમે બનાવશો તો વારંવાર બનાવવાનું પસંદ કરશો. ફ્રેન્ડ્સ, તમને મારી આ સુરતી લોચો રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.